Standard 12th, Unit 7, Monkey's Paw. અને આ રાઇટર છે W. જેકોબ્સ. આ એક સ્ટોરી જેવું છે. On a cold, stormy night, Mr. White and his son Herbert were playing chess in their small living room of villa. એક ઠંડી અને તોફાની, સ્ટ્રોમી એટલે તોફાની રાતે મિસ્ટર વ્હાઇટ અને એનો દીકરો હર્બર્ટ બંને તેમના દિવાનખંડમાં જે મેઇન હોલ હોય એના ઘરનો, એની વિલાનો, એમાં ચેસ રમી રહ્યા હતા. While Mrs. White was sitting by the fire, knitting and talking to them occasionally. જ્યારે એની વાઈફ છે મિસિસ વ્હાઇટ, એ જે ઠંડી છે એટલે ત્યાં એક આગ જેવું કરેલું હતું, તાપણા જેવું, તેની પાસે બેઠા હતા અને નીટિંગ એટલે ઊનનું ભરતકામ કરતા હતા, ગૂંથતા હતા અને એ લોકો સાથે થોડી વારે વાત કરતા હતા. મિસિસ વ્હાઇટ, એની વાઈફ. They were expecting a guest named Sergeant Morris, who was a family friend and had been posted in India and was back after completing his tenure. એ લોકો છે એ એક સાર્જન્ટ મોરિસ કરીને એક એમને ત્યાં ગેસ્ટ આવવાના હતા, એની રાહ જોઈ રહ્યા હતા. સાર્જન્ટ મોરિસ છે એ મિસ્ટર વ્હાઇટના ફ્રેન્ડ છે, ફેમિલી ફ્રેન્ડ છે અને એની ડ્યુટી ઇન્ડિયામાં હતી. એની ડ્યુટી, એની ટર્મ, ટેન્યોર એટલે ફરજ માટેની જે ટર્મ હોય એ પૂરી કરી ઇન્ડિયામાં અને પાછા આવ્યા હતા. There he is, said Miss Herbert, hearing the gate shut loudly and heavy footsteps coming to the door. હર્બર્ટ કહે કે લ્યો, આ તો આવી ગયા. ક્યારે? ગેટ પાસે, ગેટનો અવાજ સાંભળી અને ફૂટસ્ટેપ, પગલાંનો અવાજ સાંભળી દરવાજા પાસે, અને હર્બર્ટે કીધું કે લ્યો, સાર્જન્ટ મોરિસ આવી ગયા. Sergeant Major Morris, said Mr. White, introducing him. મિસ્ટર વ્હાઇટે કીધું કે આ સાર્જન્ટ મોરિસ છે. એને એની વાઈફ અને છોકરા સાથે ઓળખાણ કરાવતા કીધું કે લ્યો, આ સાર્જન્ટ મોરિસ છે. મિસ્ટર વ્હાઇટ વેલકમ્ડ મોરિસ એન્ડ ઓફર્ડ હિમ અ ડ્રિંક. મિસ્ટર વ્હાઇટે એને આવકાર્યા, સાર્જન્ટ મોરિસને, અને એમને ડ્રિંક ઓફર કરી. ધ ફેમિલી વોઝ મેસ્મરાઇઝ્ડ બાય મોરિસ ડિસ્ક્રિપ્શન ઓફ ઇન્ડિયા. હવે મોરિસ આવ્યા એટલે એની પોસ્ટિંગ ઇન્ડિયામાં થઈ હતી, એટલે એ ઇન્ડિયા વિશે બધું ડિસ્ક્રિપ્શન એટલે વર્ણન કરતા હતા. એ વર્ણન સાંભળી અને એનું જે ફેમિલી છે મિસ્ટર વ્હાઇટનું, એ એકદમ આનંદિત થઈ ગયું. એ એકદમ નવાઈ લાગી એ લોકોને ઇન્ડિયા વિશે બધું સાંભળીને. I would like to go to India myself, said the old man, just to look around a bit, you know. I would like to see these old temples and magic, continued Mr. White. હવે મિસ્ટર વ્હાઇટ કહે છે કે મારે મારી જાતે ઇન્ડિયા એકવાર જવું છે અને જે ત્યાં થોડું ઘણું ફરવું છે અને જે જૂના ત્યાંના મંદિરો છે, ત્યાંનું જે જાદુ છે એ જોવો છે. What was that about a monkey's paw or something you started telling me about the other day, Morris? મિસ્ટર વ્હાઇટ કહે છે કે એક દિવસ તમે મને એક મંકીના, પછી મિસ્ટર વ્હાઇટ છે એ સાર્જન્ટ મોરિસને પૂછે છે, વોટ વોઝ ધેટ અબાઉટ અ મંકીઝ પો ઓર સમથિંગ યુ સ્ટાર્ટેડ ટેલિંગ મી અબાઉટ ધ અધર ડે, મોરિસ. મોરિસ, તમે મને એક દિવસ મંકીઝ પો, મંકી એટલે વાંદરો અને પો એટલે પંજો, વાંદરાના પંજા વિશે કહેતા હતા. Sergeant showed them a dried monkey's paw which had a spell put on it. સાર્જન્ટે એ લોકોને એક વાંદરાનો પંજો દેખાડ્યો જે સુકાયેલો હતો અને એના પર સ્પેલ ઓન ઇટ એટલે એના પર જાદુ કરેલું હતું. Morris said, an old fakir put a spell on it and now it is a talisman.
હવે મોરિસ કહે છે કે એક બુઢા ફકીરે આના પર જાદુ કરેલું છે અને એટલે આ હવે એક જાદુઈ પંજો છે. He was a very holy man and he wanted to show that fate ruled people's lives and that to interfere with fate only caused deep sadness. હવે એ જે ઓલ્ડ ફકીર છે એના વિશે વાત કરે છે કે એ ફકીર છે એ એકદમ હોલી એટલે પવિત્ર માણસ હતું અને એને એવું પ્રૂવ કરવું હતું, સાબિત કરવું હતું કે નસીબ છે એ માણસની જિંદગીમાં બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે અને જો તમે નસીબને બદલવાની ટ્રાય કરશો, નસીબના જે લખેલું છે એની સાથે તમે દખલગીરી કરશો તો એનાથી તમે દુઃખી થશો. He put a smell on it so that 3 separate men could have 3 wishes each from it. અને એ ફકીરે આ મંકી ઉપર એવું જાદુ કર્યું છે, આ મંકીના પંજા પર એવું જાદુ કરેલું છે કે એમાંથી 3 વિશ માગી શકાય જે તમારી પૂરી થાય. 3 અલગ અલગ વ્યક્તિ 3 અલગ અલગ વિશ માગી શકે. It would bring a disaster, continued Sargent. સાર્જન્ટ કે આ બહુ જ આ ખરેખર વિનાશ લાવે એવી વસ્તુ છે. It has caused enough trouble already. આને લીધે ઓલરેડી બહુ જ મુશ્કેલી ઊભી થઈ છે. And threw the paw upon the fire. અને એણે જે આગ ચાલતી હતી એની અંદર એ પંજાને ફેંકી દીધો. But Mr. White was curious and wanted to test the powers of monkey's paw. પણ મિસ્ટર વ્હાઇટ છે એ એકદમ આતુર હતા અને એને ખરેખર આ જે મંકીના પંજામાં જાદુ કરેલું છે કે નહીં એ જાણવું હતું. એને ટેસ્ટ કરવો હતો કે ખરેખર આમાં વિશ પૂરી થાય છે. He bent down and quickly retrieved it from the fire. એ નીચે વળ્યા અને જે પંજો આગમાં ફેંકી દીધો હતો સાર્જન્ટ મોરિસે એને તરત લઈ લીધો, બચાવી લીધો. He said, "If you don't want it, give it to me." એ મોરિસને કહે છે કે મોરિસ તમારે આ ના જોતો હોય પંજો તો મને આપી દો. Morris, after reluctantly explaining the appropriate manner for making the wishes, warned him that he could have the paw, but at his own risk, and departed soon after. મોરિસે એને સમજાવવાની પ્રયત્ન કર્યો કે આ પંજાને ગમે તે રીતે ના વાપરી શકાય અને એને ચેતવણી આપી કે આ તમે પંજો રાખો પણ આ તમારા ખુદના રિસ્ક પર તમે આ પંજો રાખી શકો છો અને પછી તરત એ નીકળી ગયા ત્યાંથી. After the guest left, Mr. White held the paw in his hand and said, "I wish for 200 pounds." It moved. પછી સાર્જન્ટ મોરિસ એના ઘરે ગયા પછી મિસ્ટર વ્હાઇટે એ પો હાથમાં લીધો પંજો અને વિશ માગી કે મને 2000 પાઉન્ડ જોઈએ છીએ અને એ થોડું હલ્યું. He cried, glancing with disgust at his object on the floor. As I wished, it twisted in my hand like a snake. પછી મિસ્ટર વ્હાઇટે કીધું કે જ્યારે મેં વિશ માગી ત્યારે એક સાપની જેમ આ પંજો છે એ હલ્યો, ટ્વિસ્ટ થઈ ગયો. The next morning, a gentleman knocked on the door. બીજે દિવસે સવારે એક જેન્ટલમેનને એમનો દરવાજો ખખડાવ્યો મિસ્ટર વ્હાઇટનો. "I come from Mo and Maggie's, your son's employer." એ માણસે કીધું કે હું મો અને મેગીસ કંપનીમાંથી આવ્યો છું અને એ કંપની છે એ જ્યાં તમારો છોકરો નોકરી કરે છે. The old lady looked surprised. "Is anything wrong?" મિસિસ વ્હાઇટ છે એને દરવાજો ખોલ્યો અને એને કીધું કે ઓકે પણ કંઈ બધું બરાબર છે એમ કંઈ તકલીફ છે? શી આસ્ક બ્રીથલેસલી. એકદમ ઉતાવળે એણે આ પૂછ્યું. "હેઝ એનીથિંગ હેપન ટુ માય સન હર્બર્ટ?" પછી મિસિસ વ્હાઇટ પૂછે કે મારા દીકરા હર્બર્ટને કાંઈ થયું? આ શું છે એમ? ધ વિઝિટર લુકડ ડાઉન. જે મુલાકાતી આવ્યો હતો એણે નીચું જોયું. બેડલી હર્ટ. અને કીધું કે એ ખૂબ જ હર્ટ થઈ ગયો છે, ઈજા પહોંચી છે એને. હી સેડ ક્વાઇટલી. શાંતિથી કીધું. "બટ હી ઇઝ નોટ ઇન એની પેન. ઓ થેન્ક ગોડ ફોર." પણ હવે એને કોઈ પણ પ્રકારનો તકલીફ નથી, હવે દુઃખ નથી, એને હવે કંઈ જ નથી
ભગવાન તમારો આભાર. બટ ધ સિનિસ્ટર meaning of visitors' assurance suddenly became clear to the old lady. She looked at him. પછી જે મિસિસ વ્હાઇટ છે એને ખ્યાલ આવ્યો કે ખરેખર આ મુલાકાતી છે એ શું કહેવા માગે છે. એને ક્લિયર થઈ ગયું કે એનો છોકરો હર્બર્ટ છે એ એક્સપાયર થઈ ગયો છે. હિઝ ફેસ વોઝ ટર્ન્ડ અવે, કન્ફર્મિંગ હર વર્સ્ટ ફિયર. અને એનો જે ચહેરો છે એણે જે મુલાકાતી છે એણે એનો ચહેરો ફેરવી લીધો ખૂબ જ ભય સાથે. શી કોટ હર બ્રીથ એન્ડ પુટ હર ટ્રેમ્બલિંગ હેન્ડ ઓન હર હસબન્ડ્સ. એણે એના પતિના હાથ પર હાથ રાખ્યો અને એકદમ ધ્રુજવા લાગી. There was a long silence. એકદમ શાંતિ છવાઈ ગઈ થોડી વાર માટે. The stranger expressed grief and handed over an envelope containing some amount of money as compensation. જે અજાણ્યો માણસ હતો એણે ખૂબ દુઃખ વ્યક્ત કર્યું અને એ લોકોના હાથમાં એક એન્વેલોપ આપ્યું અને કહ્યું કે આની અંદર થોડા પૈસા છે તમારા સન મરી ગયો એના વળતર રૂપે. મિસ્ટર વ્હાઇટ gazed with a look horror at visitor. મિસ્ટર વ્હાઇટ છે એકદમ એની સામે તાકી રહ્યા, એકદમ જોઈ રહ્યા જે મુલાકાતી આવ્યો હતો. હિઝ ડ્રાય લિપ્સ શેપ્ડ ધ વર્ડ્સ. અને એકદમ ધ્રુજતા મિસ્ટર વ્હાઇટે પૂછ્યું કે કેટલા પૈસા છે? હાઉ મચ? £200 વોઝ ધ આન્સર. £200 એવો એને આન્સર મળ્યો. મિસ્ટર વ્હાઇટ ફાઉન્ડ ઇટ વેરી ડિફિકલ્ટ ટુ કોમ્પ્રિહેન્ડ એન્ડ બીકમ અનકોન્શિયસ. મિસ્ટર વ્હાઇટ છે એને સમજાણું નહીં કે ઓહો આ શું થઈ ગયું, અને એ બેભાન થઈ ગયા. He was filled with sorrow at the turn of events. આ બધી જે ઘટનાઓ બની એનાથી એકદમ દુઃખી થઈ ગયા. His wish was granted at the cost of his son's life. એને જે વાંદરાના પંજા પાસે જે ઈચ્છા માગી હતી એ પૂરી થઈ, પણ એના છોકરાની જિંદગીના ભોગે એની ઈચ્છા પૂરી થઈ. After a few days, Mrs. White had demanded the monkey's paw as she wanted to make a wish and had her son back. હવે મિસિસ વ્હાઇટને આ ગુજરી ગયો એને થોડા દિવસો વીતી ગયા અને પછી મિસિસ વ્હાઇટને વિચાર આવ્યો અને એણે મિસ્ટર વ્હાઇટ પાસે મંકીનો પંજો માગ્યો. આઈ વોન્ટ ઇટ, શી સેડ. મને જોઈએ છે, આપો. વાય? આઈ ઓનલી જસ્ટ થોટ ઓફ ઇટ, શી સેડ હિસ્ટેરિકલી. એકદમ ઉત્સાહ સાથે મિસ્ટર વ્હાઇટે પૂછ્યું કે શું કામ જોઈએ છીએ? તો મિસિસ વ્હાઇટે કીધું કે એકદમ ઉત્સાહ સાથે કીધું કે મને વિચાર આવ્યો છે કે ધ અધર ટુ વિશિસ, વાય ડિડન્ટ આઈ થિંક ઓફ ઇટ બિફોર. મિસિસ વ્હાઇટ કહે છે કે હજી એની પાસે 2 ઈચ્છા માગી શકીએ છીએ, મને આ વિશે પહેલાં વિચાર કેમ ન આવ્યો? શી રિપ્લાઇડ રેપિડલી. વોટ વિશ? હી આસ્ક્ડ. મિસ્ટર વ્હાઇટે પૂછ્યું કે શું વિશ માગવી છે? વિશ અવર બોય અલાઇવ અગેન, બ્રિંગ હિમ બેક. મિસિસ વ્હાઇટ કહે છે કે મારે એવી વિશ માગવી છે કે મારો દીકરો એ પાછો જીવિત થઈને પાછો આવી જાય. ક્રાઇડ ધ ઓલ્ડ વુમન. મિસ્ટર વ્હાઇટ explained that not only had Herbert been dead 10 days, but also that his body had been decayed beyond recognition. મિસ્ટર વ્હાઇટ કે એને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આપણો દીકરો હર્બર્ટ છે એ ગુજરી ગયો, એને 10 દિવસ થઈ ગયા છે અને એની બોડી પણ હવે એકદમ ક્ષીણ થઈ ગઈ છે કે આપણે એને ઓળખી પણ ના શકીએ એવી એની બોડી થઈ ગઈ હશે. But his wife pulled him towards the door. Bring him back. Do you think I am frightened of my own son? પછી મિસિસ વ્હાઇટ છે એકદમ દુઃખી હતા એટલે એકદમ દુઃખમાં એણે કીધું, એને દરવાજા તરફ ધક્કો માર્યો મિસ્ટર વ્હાઇટને અને કીધું કે તમને શું લાગે છે કે હું મારા છોકરાથી બીસ? મિસ્ટર વ્હાઇટ took out monkey's paw and raised his hand. I wish my son alive again. મિસ્ટર વ્હાઇટ છે એણે જે વાંદરાનો પંજો હતો એ કાઢ્યો અને કીધું કે હું ઈચ્છું છું કે મારો છોકરો છે એ ફરી જીવિત થઈ જાય. The paw fell on the floor. After few minutes, a knock was heard at the door. જે પંજો હતો એ
જમીન પર પડ્યો અને થોડી ક્ષણો પછી એમના દરવાજે કોઈકે એનો દરવાજો ખટખટાવ્યો. Who could that be? Inquired Mr. White. Mr. White કે અત્યારે કોણ હશે એમ. That must be my son, replied the old lady and ran towards the door. મિસિસ વ્હાઇટ છે એ દરવાજા તરફ દોડી અને કીધું કે આ તો મારો છોકરો હશે. ડોન્ટ લેટ ઇટ ઇન ફોર ગોડ્સ સેક, ક્રાઇડ મિસ્ટર વ્હાઇટ શિવરિંગ ઇન ફિયર્સ. મિસ્ટર વ્હાઇટ છે એ ધ્રુજતા સ્વરે ગભરાટમાં બોલવા લાગ્યા કે એને અંદર ના આવવા દે ભગવાનને માટે. You are afraid of your own son? Let me go. I'm coming, Herbert. I'm coming. મિસિસ વ્હાઇટ કહે છે કે તમે તમારા જ છોકરાઓથી બીઓ છો? મને જવા દો. હું આવું છું હર્બર્ટ, હું આવી રહી છું. Mr. White searched frantically for the monkey's paw, fearful of what was likely to happen. મિસ્ટર વ્હાઇટ છે એ મંકીનો પંજો છે એ શોધવા લાગ્યા, એકદમ પાગલ થઈને, એકદમ ગભરાટમાં, ધ્રુજતી, એકદમ ભયમાં કે હવે શું થશે એમ. As he heard the chain rattling back and bottom bolt drawn slowly and stiffly from the socket, he found the paw and made his the third and the last wish. એણે દરવાજાનો ચેઇન ખોલવાનો અવાજ સાંભળ્યો અને એકદમ ધીમે રહીને એણે દરવાજો સાઈડમાં કર્યો અને જમીન પર જે પંજો છે એ પડેલો હતો એ લીધો અને એની છેલ્લી વિશ માંગી. The sound of knocking stopped at once, though its echoes could be heard within the house. જે નોક થતો હતો, દરવાજો ખટખટાવાનો અવાજ આવતો હતો, એ બંધ થઈ ગયો, પણ એનો જે પડઘો છે, ઇકો એટલે પડઘાઓ, એ દૂર સુધી આખા ઘરમાં સંભળાતા. સડનલી ધેર વોઝ સાઉન્ડ ઓફ ક્રેક્સ એન્ડ થંડર. અચાનક જ એકદમ વીજળી પડવાના અને અવાજ આવવા લાગ્યા. ધ હાઉસ સ્ટાર્ટેડ કોલેપ્સિંગ. ઘર છે એકદમ પડવા લાગ્યું. ધ રૂફ વોલ સ્ટેરકેસ સ્ટાર્ટેડ ફોલિંગ ડાઉન. રૂફ એટલે છાપરું, વોલ એટલે દિવાલ અને સ્ટેરકેસ એટલે સીડી છે, સ્ટેરકેસ છે, એ બધું નીચે પડવા લાગ્યું. દિવાલોને એ બધું પડવા લાગ્યું. They rushed towards the ground and sighed in disappointment and then ran towards main gate of the villa. મિસ્ટર વ્હાઇટ અને મિસિસ વ્હાઇટ એ એકદમ દોડી અને ગ્રાઉન્ડ તરફ ગયા. સાઈડ એટલે નિશાસો નાખવા અને એકદમ નિરાશામાં, ડિસઅપોઇન્ટમેન્ટ એટલે નિરાશામાં નિશાસા નાખવા લાગ્યા અને જે એનો વિલા હતા, એનું મકાન હતું, એના મેઇન ગેટ તરફ દોડ્યા. Outside, the street lamp was spreading its light over a calm and empty road. બારે જે સ્ટ્રીટ લેમ્પ હતો એ એની લાઇટ એકદમ શાંત અને ખાલી રોડ પર પોતાનો પ્રકાશ પાથરી રહ્યો હતો. The spell of monkey's paw had worked. જે મંકીના પંજા પર જે જાદુ કરવામાં આવ્યું હતું એણે એનું કામ કર્યું.